આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, કાર, બાઇક કોઈ પણ વાહન અથવા પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આપેલું છે, તેના ઉપર ક્લિક કરી બીજા વાહન પશુના વિડીયો જોઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. એક દિવસની અંદર 8 થી 10 વિડીયો અપલોડ થાય છે જૂના વાહન અને પશુના આપણી ચેનલ ઉપર. તમારે જે વસ્તુ લેવી હશે તે પણ મળી જશે, પણ તમે ચેનલ સબસ્ક્રાઈબ કર્યો હશે તો જ નવા વિડીયો જોવા મળશે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તમને સીધો ફાયદો છે. તમારે પણ આ રીતના કોઈ તમારા મિત્રો જૂના વાહન અથવા પશુ વેચવા હોય તેની માહિતી મને કઈ રીતના મોકલવી તો તેની જાણકારી વિડીયોની છેલ્લે મેં આપેલી છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. 4 વ્હીલ ટ્રેલર વેચવાનું છે, કૈલાશ ટ્રેલર છે. ફૂલ જવાબદારી સાથે હાર્દિકભાઈને વેચવાનું છે. વિડીયો અંદર તમે ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. 4 વ્હીલ ટ્રેલર છે, સાચવેલું ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી, સારો કલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. આ ટ્રેલર ટીપટોપ કન્ડિશન છે. કાગળિયા પણ બધા કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ટ્રેલરની તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેલરના 4x4ના સારા ટાયર છે. ટ્રેલરની ફૂલ જવાબદારી 4 વ્હીલ ટ્રેલર છે. કિંમત 1,40,000 ફિક્સ રાખેલી છે. ખોટા ફોન ના કરતા, ટ્રેલર લેવું હોય તો જ ફોન કરજો હાર્દિકભાઈને. કિંમત ફિક્સ છે, કિંમત ઓછી થશે નહીં. 1,40,000માં ટ્રેલર લેવું હોય તો જ ફોન કરવાનો. હાર્દિકભાઈનું ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને કણઝારી ગામે જોવા મળશે. વિડીયોની નીચે હાર્દિકભાઈ નામ 76 વાળા નંબર ઉપર ફોન કરી 4 વ્હીલ ટ્રેલર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.